પણ તારા જેવી છું, ગરીબની દીકરી. ભગવાને જયારે સુખ વેચ્યું હશે ત્યારે રહી ગઈ હશે એક સ્ત્રી. એમ તો મુસીબત, દુઃખ, ટીકા, નિંદા જેવા શબ્દો નારી જાત માટે ન હોય. માં આવી કસોટી શું મારા નસીબ લખતી વખતે વિધાતાની સાઈ ખૂટી ગઈ હશે કે મારા કરમનો કાગળ કોરો જ રહી ગયો? ભલે આપે જ આઘાત, વરસાવે જ વજ્રપાત, તીથે જ દુઃખ, પણ વિધિ હું નહીં રડું, અંતે તું જ રડી. કહું છું ક્યાં ગઈ? જમવાનું થયું? મારી બધર લાવી. કહું છું ક્યાં મરી ગઈ? બા, હું અહીં છું. ઓહો, આને તો હજી ગાયને નથી દોઈ. કહું છું વાછળા સામે શું જોયા કરો? પણ એ દિવસ જોવા મારી માટે મેં શું નથી કર્યું તે મારા પર ઉપકાર કરો તમે. અને જો કહું છું વાળું કરી પાણી ભરી લાવી ને પછી પથારી કરી નાખે, સમજી? હા, અને હા, પછી મારા પગ દાખજે અને પાછા સવારે વહેલા ઉઠજો. શું માથાની બહુ મળી છે? શાંતા, એ શાંતા, શું છે ગોમતી? શાંતા, મારી જોડે આવવું છે. ક્યાં? ભુવા કને. ભુવા કને? હા, મારા ભીખાના બીજા લગ્ન પૂછવા માટે. તારે સુમા માટે પૂછવું હોય તો હાલ. હા, તે હાલ ને બેન. બા, હું પણ આવું. એ હાલો. ક્લિમ ચામુંડાએ વિચ્ચે જય માં કાળી, જય ભદ્રકાળી. હું અમે કોણ? માના ભુવા, અમારું કામ માનો હુકમ સુણવાનું અને ધૂણવાનું. પણ તારે શેનો ધૂણા? એ ભુવા, આને મારી માં આવે ને એટલે તારે માથું ધૂણાવાનું અને આ કરવાની. ન બને, ન બને, ખોટું ન કહેવાય. અમે તો ધૂણવાના અને માનો હુકમ સુણવાના. ખોટું કરીએ એમાં પસંદ કરી નાખે તો પછી બીજો કોક જોગ તો તારી પસંદ એના શરીરે ચોલશે. તને શું વાંધો છે? એટલે આ ભુવાનો ક્યાં ટોટો છે? ભગવાન પણ પ્રાર્થના કરે ને બાધા રાખેનું સાંભળે છે. તો પછી તને શું પેટમાં દુખે? આને નો લેવાય, નો લેવાય. ત્યાં તો એમને કામ કરી આપું. આવું બોલનારો કળિયુગમાં તું છેલ્લો જ છે. અરે લીધા વગર કોઈ કામ કરે જ નહીં ને, અને લઈને કામ કરશે એની ખાતરી છે. હે, મારી બાવે અને તને પૂછે કે છોકરો ક્યારે થશે તો તારે કહેવાનું કે બીજી વાર લગ્ન કરે ત્યારે. અને મારી બા તને પૂછે કે લગ્ન કોની હારે થશે તો તારે કહેવાનું કે ડૈરી હારે. સમજો કોલે. મારી મા આવી લાગે છે. અરે કોને લેતી આવી? મને હંકાર હારે. મને ભુવા ભાઈ ધૂણો, થોડા સવાલ પૂછવા છે. પૂછો. મારા ભીખાને ત્યાં દીકરો નથી. દીકરો ન હોય તો બીજા લગન. એનો એવો હુકમ છે કે એવું કે છે? કોનો હુકમ? ચંદે જય મહાકાળી. મારો દીકરો બીજા લગન કરે તો છોકરો થશે? જેવી માની ઈચ્છા. ભુવા ભાઈ, મારે દીખાએ કોને પરણવું જોઈએ? જોયું શાંતાબેન? બાઈનું જ નામ રેવા. તે સાંભળ્યું? હા. સોમો અને દીકરો બીજું લગ્ન કરે તો ઘરે દીકરો અવતરશે. પણ દાઈ પરણવા રાજી થશે? દાઈને દીકરો થશે? સોમો પરણવા રાજી થશે? બીજી વાળો ખોળો ભરાશે? તમે સાંભળેલું બોલો છો ને? હા, શીખવાડેલું. શીખવાડેલું? માતાનો હુકમ છે. જાઓ માતાઓ. ભલે. ક્યાં ગયા તમે? ભુવા પાસે. પૂછ રેવા રે કે ભુવા શું કહ્યું તે? જો બા, તું તો જાણે છે કે હું ધતિંગમાં માનતો નથી. પણ બોલ, તારી માતાના આશીષ નો વેપાર કરતા એ ભુવાએ શું કહ્યું? કેમ બોલતી નથી? હું કહું, ભુવાએ ધૂણીને માતાનો આદેશ સંભળાવ્યો કે સોમાભાઈ બીજા લગ્ન કરે તો જ દીકરો આવે. અરે બા, બીજાના તેલે દીવો બાળીને અજવાળાને શું કરવું છે? રેવાથી ભલે વંશ ન રહેતો હોય, મારે ત્રણ ભાવ નથી બગાડવા. રેવા, ખબરદાર છે જો માતાના મંદિરે કે ભુવાના થાનકે ગઈ છે તો. સમજી? આમ માતાજીના આદેશને ધમકાવી બહાર ચાલ્યા જાઓ તો માતાજીનું અપમાન થાય. થોભો ને. હું જિંદગીમાં થોભતો જ આવ્યો છું રેવા, તારે માટે.
અને રેવા સિવાય કઈ દેખાતો જ નથી રે. હકીકત છે તે રેવા છે અને હવામાં બાજકાતી અંધશ્રદ્ધાની પૂછડી છે. કોને ખબર મારા સોમા પર તે શું જાદુ કર્યું છે? બા હું શું કરું? કેમ જમના ઘોડાની કઈ તે સાંભળ્યું નહીં? અલી તને સોમાન હોય તો કઉ છું જઈને કુવો ફોર અને જો મેં સીધે સીધી નહીં ગાંઠે ને તો રોટલામાં ઘેર દઈ દઈશ તને નહીં મારા સોમાને. અને પછી તું અગોવાઈ કે દીકરા તો જણા નહીં પણ સાસુ અધિકારે મારી નાખ્યો અને તારે જો સોમાને જીવતો જોવો હોય ને તો કઉ છું તારું મોં કાળું કર અને સતીઓ પર ચડ ચિતાય. જમના ગોરાણી, ઓ જમના ગોરાણી, આવો આવો જમના ગોરાણી, લ્યો આ શ્રીફળ ને સવા સોકોરી. શું ભીખરા ને ત્યાં દીકરો આવ્યો? ના ના, આ તો વેવિશાળાના છે. હે, માગુ લઈને આવી છું, તમારે ના નથી પાડવાની. આવું મારે મારા માટે માગુ? તારા માટે નહીં, તારી છોડી ડાહી માટે મારા ભીખલાનું માગુ નાખું છું. ગોમતી, ડાહીને તમારે પૂછવું પડે તો આમ અધર માગુ કરે? અધર નથી કરતી, હું બુવાને પૂછીને જ આવું છું. માતાજી નો હુકમ છે કે ડાહી હારે ભીખલાનું લગ્ન થશે તો રાજ કરશે રાજ. હવે બીજવણ ને પરમ એવી હું દોઢ ડાહી નથી, એ ભીખાલાલ તમારા કાકા જેવા છે. હવે મૂંગી માર, સાસુની આમન્યા તો રાખ. અને ભુવાનું કેવું છે કે સોમલો પણ જો રેવાને છોડીને બીજી હારે લગ્ન કરશે તો માં એને દીકરો દેશે દીકરો અને તું રાજ કરશે રાજ. તમે મારી વાત માનતા કેમ નથી? તારી વાત હું ના માનું? બોલ રેવા, શું વાત છે? તમે બીજા લગ્ન કેમ નથી કરતા? રેવા, તું મારાથી નારાજ છે? મારી મમતા કે લાગણીમાં તને કઈ ઉણપ લાગી? ના, પણ માના ભુવા એમ કહ્યું છે કે નથી સાંભળવી અંધશ્રદ્ધાની વાત. પંચના મોહમાં રવિયાની રાણીને રજળતી મૂકવામાં હું નથી માનતો. આ સ્વર્ગમાંથી કઈ આશાએ પીછે અટકાવ? મારી શ્રદ્ધા છે કે માતાજી તમારું વંશ વેલો. જો રેવા, તારી માતાજીને જેને કહેજે કે સોમાને સંતાન નહીં પણ સ્નેહ જોઈએ છે અને તે પણ રહેવાનો. તમે મારી વાત તો જો રેવા, હવે પછી અંબા મારી કે મારી મારી વાત કરતી નહીં, ભલે આ ખાનદાન નિર્વંશ જાય. સમજી? આનો એક જ રસ્તો છે. જગદંબે, માનું છું કે આપઘાત કરનાર તારો કોપ ભોરે છે, પણ જો હું જીવતી હોઈશ તો સોનું બીજું લગ્ન નહીં કરે. માં, ભુવા મારફત તે કરેલી ઈચ્છાનો અનાદર કેમ થાય? તારો કોપ ભોરો તો કોપ સોમાના ઘર પર ઉતરે. માં, મને તારા ખોળામાં સમાવી લેજે, આશીર્વાદ આપજે. જય જગદંબે.
શું કર્યું રે? આ શું કર્યું રેવા? તો બીજું શું કરું? રેવા, તારે જે કરવું હોય તે કર, પણ મને આમ એટલો છોડીને ચાલી જજા. તારા વગર હું જીવતું મળતું બની જઈશ. રેવા, તને મારા માટે માન કે મમતા છે ખરા? રેવા, પગલ લે કે હવે આવું પગલું કરી દે. ભલે વચન આપ. તને મને એક વચન આપો. લે મારું વચન છે. તો લો મારું વચન, તું ફરી કદી આવું પગલું નહીં ભરો, કે મરવાનો વિચાર સુધા નહીં કરો. બસ હવે મારું વચન બોલ. રેવા બોલ, મારે શું કરવાનું છે? બીજા લગ્ન. આપણે શોધી રાખ્યું છે. નામ તે બહુ, હું તો જાણતી જ હતી કે તું જ કાંક બાળક કાઢીશ. રેવા, પણ તું માને છે ને કે આ બધું શક્તિ માની ઈચ્છાથી જ થાય છે? ભલું થજો ગોમતી બેન નું કે એમના ભીખાભાઈ જોડે ભુવા પાસે આપનું પણ પૂછાવ્યું. હા છે માં ગબ્બર વાળી. ડાઈ, આ દુનિયામાં ગુલાલ ને ઘેરું કરનારા ઘણા પડ્યા છે. એટલે કાના, આ તો શું બોલ્યો? એટલે એમ કહું છું કે દૂધપાકમાં કરછા ઘણા હોય છે. હવે રેવા દે, આવજો ભીખ લો, ભલે ને ભીખ માંગે, એની જોડી તો ખાલી જ રહેવાની છે. આપણે તો પડી જશું. અરે મારા મનના મોરલા, હું તો તારી ઢેલ છું, તું ગમત અને હું ગેલ છું. હું પહેલ છું. તારે શરમાવું જોઈએ આમ પાડકા અને પ્રેમ લીલા કરતા. અરે શરમાવું તો તારે જોઈએ, અમારી પાછળ પાછળ આવતા અને આવજો. લો સાંભળો, ચોર સપાઈ ને કે છે કે તમારથી અમને પકડાય નહી. નહી, તું તમારી ઘરવાળી થવાની, તારી આ મારા લગ્ન થવાના. બાકી નહી પૂછું, તારો હાથ છે. કંકુ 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 મહેલ બનારી તું? અરે મારો મહેલ તો પાનાનો, રેતીના ઢગમાંથી બનાવેલો મહેલ કેટલો ટકે? ગુસ્સો ગળી જા, સુમાની વાત કરવા આવી છું. જે વાર્તા પૂરી થઈ ગઈ છે તે ફરી ફરી સાંભળવાથી વાર્તા બદલાતી નથી, પણ વાર્તા ફરી ફરી વાંચવાથી વાર્તા મગજમાં ઉતરી જાય છે. ઉખાણાની રમત હું કદી રમતી નથી. ઉખાણું નાખવા નથી આવી, હું તો આવી છું ખોટા દાખલાનું તાળું મેળવવા.
संजीव बशात सोमा साथे तारा लग्न न थया अने मने परण्या अने हवे हूँ ज सामने चाली ने सोमा नु मांगू लेने आवी छु। रेवा, छूटेला तीर, बोलेला वचन अने मानेला भड़कार पाछा नथी वळता। वळे छे मां अंबाना प्रतापे आवो मोटो त्याग करवानो वैराग क्यांथी आव्यो? હું પાગલ માન બની શકી એટલે માના ભુએ કહ્યું કે માતાના ભુઆએ મને પણ કહ્યું હતું કે તારા લગ્ન સોમા સાથે થશે સાચે પડ્યું ને માનો હુકમ ભુઆએ કહ્યું કે સોમો બીજું લગ્ન કરે તો જ સંતાન સુખ મળે પણ એ ઘરમાં ધજા તો તારી ફરકે છે એટલે તું મને છોકરા જણવા જ લઈ જાય છે ત્યાં અદમા સોમો મને પરણી ગયો છતાં તું બીજે ના પરણી અને પરણવાની ના પાડે છે એક મ્યાનમાં બે તલવાર રહી કરી સાંભળી છે મારો ખોળો પાછળ છું મને ખાલી હાથે પાછી નાખા એક શરતે બોલ બોલ પદ્મ મને બધી જ શરત મંજૂર છે જે વખતે હું ઉંમરમાં પગ મૂકું એ જ વખતે તારે આંગણું છોડી જવું ચાંદો અને સૂરજ સાથેના ચમકે આકાશમાં બોલ છે મંજૂર હા મંજૂર છે